मन लागो रे लागो रे माजे गुरु भजन। गुरु गणांची ही गोडी, गुरु चरणांची ही गोडी, मोह माया बंधन तोडी, बंधन तोडी, मोह माया बंधन तोडी, बंधन तोडी, मन लागो रे लागो, मन लागो रे लागो, मन लागो रे लागो, मन लागो रे लागो, मन लागो रे लागो रे, मन लागो रे लागो रे माझे गुरु भजनी, मन लागो रे लागो रे माझे गुरु भजनी। गुरु स्वामींच्या चरणी स्वामी नामांच्या कीर्तनी, गुरु स्वामींच्या चरणी स्वामी नामांच्या कीर्तनी, गुरु भक्तीच्या पूजनी, मन लागो रे लागो रे माझे गुरु चरणी, मन लागो रे लागो रे माझे गुरु भजनी, माझे गुरु भजनी, माझे गुरु भजनी। सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसंदधामि भगवत गीते भवद्वेषिणीं। यं ब्रह्मा वरुणेन्द्र रुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः सांगपदक्रमोपनिषदैः
गायन्ति यं सामगाः ध्यानावस्थितरद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तन्न विदुस्सुरा सुरगणाः देवाय तस्मै नमः समं सर्वेषु भूतेषु तिष्ठन्तं परमेश्वरम् विनश्यत्स्वविनश्यन्तम् यः पश्यति स पश्यति सर्वेषु भूतेषु सर्वेषु विषमेषु भूतेषु भूत कहो प्राणियों कहो पदार्थ कहो विषमेषु बता जो विषम छे अर्थात असमान छे जगत में क्या है समानता नहीं कोई बे वस्तु समान नहीं एम नाम सर्जन असमानता से सर्वेषु विषमेषु भूतेषु समम अबद्धा असमान भूतों में पदार्थों में नाम रूप में जो समान भाव विद्यमान से समान भाव रहेलो से तिष्ठन्तम भूतों पदार्थ पदार्थ के चलायमान से विकारी से परिवर्तनशील से तिष्ठन्तम निर्विकार परिवर्तन रहित रीते रहेलो से परमेश्वरम अपना पदार्थ क्या है तो के बड़ा नियंत्रित है आ कोई पदार्थ में स्वतंत्रता नहीं पोताना स्वभाव से नियंत्रित है जगत ना नियमों से नियंत्रित है आम जगत में जे के वस्तु अस्तित्व धरावे छे ने कायदा नु पालन करूज पड़े छे અને માટે બધા કેવા છે તો કે નિયંત્રિત છે આ કેવા પરમેશ્વર ઈશ્વર છે શાસક છે બધા પદાર્થો શાસિત છે આ ઈશ્વર છે શાસક પરમેશ્વર માત્ર શાસક નહીં પરંતુ પરમ છે અર્થાત અમર્યાદિત સર્વ મર્યાદિત રહિત એવો અનંત અસીમ અમર્યાદિત શાસક છે अर्थात जे शासक छे परंतु स्वयं शासित नथी एवो शासक विनश्यत्सु बधा पदार्थो विनाशशील छे नश्वर छे अने माटे ज चलनात्मक छे विकारी छे परिवर्तनशील छे अविनश्यन्तम आ बधामां अविनाशी यः पश्यति स पश्यति हम भगवान वो कहता हूँ कर्मणि अकर्म यः पश्येत जे कर्ममां अकर्मना दर्शन करे तेम अनेकमां एकना विषममां समाना विकारिमां निर्विकारमां निश्वरमां शाश्वत नियंत्रितमां नियंताना यः पश्यति જે જુએ છે જુવાનું ક્યારે હોય જ્યારે હોય ત્યારે ભગવાન જી કે આવું જે ઉત્પન્ન કરે છે જે છે જ અર્થાત વર્તમાનમાં છે કેવું કેમ કેવું પડ્યું કે જુએ છે કારણ કે હોવા છતાં જોતો નથી કેમ જોતો નથી જ્યાં જોવું જોઈએ ત્યાં જોતો નથી પ્રેમ કહેવામાં આવ્યું કે આ બધા અસમાનમાં વિકારીમાં વિનાશીમાં અનેકમાં ચલાયમાનમાં વિલક્ષણ તત્વ છે વિલક્ષણ પરમેશ્વર છે એટલે આપણે એમ લાગે કે જ્યાં આ નામરૂપ છે ત્યાં એ છે કે નામરૂપ છે ત્યાં આ તો જે જોનારમાં છે આ જે દેખાય છે વિનાશી છે અસમાન છે પરિવર્તનશીલ છે અનેક છે ત્યાં નથી પણ જે
જૂના છે એનું સ્વરૂપ છે. હવે આ બધું જોવા છે એવું નથી કે આ દેખાતો એટલે કે અનુભવાતો નથી એમ નથી. આ જોવાનું ત્યારે હોય જ્યારે અનુભવાઈ રહ્યો હોય. એટલે આવો વિલક્ષણ પરમેશ્વર અનુભવાઈ રહ્યો છે. કઈ રીતે? આત્મતે અનુભવાઈ રહ્યો છે. પણ બહિર્મુખતાને કારણે, આ બધા નામ રૂપને સત્યતા આપવાને કારણે, જે બહિર્મુખે તરીકે છે પોતાને જ હિસાબમાં લેતો નથી, ગણતરીમાં લેતો નથી. કેમ નથી લેતો? કારણ કે પોતાના વિશે અનેક પ્રકારના ખોટા ખ્યાલ ધરાવે છે. એટલા માટે હું કોણ છું એ તો હું જાણું છું, અને તેથી એને એથી વધારે જોવાની જરૂર લાગતી નથી. આ શું છે એ જાણતો નથી, પરંતુ હું કોણ છું એ હું જાણું, માનું છે કે જાણું છું. વાસ્તવમાં આ બધા પદાર્થમાં નામરૂપમાં વિલક્ષણતયા જે વિદ્યમાન છે એ વાસ્તવમાં આ જોનાનો દ્રષ્ટાનો આત્મા છે, એનું સ્વરૂપ છે, મારું સ્વરૂપ છે. યહ પશ્યતિ, આમ જેના મનમાં પેલા આ પ્રકારની પ્રેરણા જન્મે છે કે જે દેખાય છે એ જેવું છે એવું સત્ય નથી, પરિવર્તનશીલ હોય, નશ્વર હોય, ચંચળ હોય, અનેક હોય, વિષમ, એ સત્ય હોય જ ના શકે. સત્ય તો એક હોવું જોઈએ, પરિવર્તન રહિત હોવું જોઈએ, નિશ્ચળ હોવું જોઈએ, નિર્વિકાર હોવું જોઈએ. ને હું છું એ પ્રકારની સૂઝ કહો, જ્ઞાન કહો, જેને જન્મે છે ઉપદેશના પરિણામે, સાથે સાથે માત્ર ઉપદેશ નહીં પણ જ્યારે પોતાનો આત્મા સ્વયં પોતાને એ પ્રકારે પ્રગટ કરતો હોય, જે શુદ્ધ અંતઃકરણ છે તે પ્રકારે આત્મા પોતાને પ્રગટ કરે છે, એને ઓળખાય છે. યહ પશ્યતિ સ પશ્યતિ, આ બધામાં છે એવું ભગવાન કહેતા છે. એ બધામાં છે, એ બધા છે છતાંય છે, એ જ છે આ વાસ્તવમાં. એ જ આ ભાસ છેવટ હતો, એ જ આ પ્રકારે ભાસી રહ્યો છે. એક અનેક રૂપે, સમ વિષમ રૂપે, નિર્વિકાર વિકારી રૂપે, શાશ્વત નશ્વર રૂપે ભાસી રહ્યો છે. અર્થાત જે સમજે આ બધું ભાસે છે આ સત્ય નથી, જે ભાસે છે સત્ય છે. યહ પશ્યતિ સ પશ્યતિ, આપણે વળી પાછું ભગવાને જે ઉપદેશ કરેલો જ હતો એનો બીજા બીજી રીતે ઉપદેશ કર્યો. યથોક્તસ્ય સમ્યક દર્શનસ્ય ફલવચનેન સ્તુતિ કર્તવ્યા ઇતિ. ભગવાન કહે છે કે આ સમ્યક દર્શન છે, યથાર્થ દર્શન બહુ મૂલ્યવાન છે. શું મૂલ્યવાન હોય એની મૂલ્યવાનપણું પ્રગટ કરવા માટેની સ્તુતિ કરવામાં આવે. આમ આ સમ્યક દર્શન કહો, યથાર્થ દર્શન કહો, ભગવાન પોતે દર્શનની સ્તુતિ કરે છે. શેના માટે? એનું મૂલ્ય જન્માવા માટે, એ માટે પ્રોત્સાહ ઉત્સાહ જન્માવા માટે. ઇતિ શ્લોક આરંભ્યતે, આ પ્રકારે પછીનો શ્લોક છે આરંભ થાય છે. 28મા શ્લોક કહે છે, સમં પશ્યન્ હિ સર્વત્ર સમવસ્થિતમીશ્વરમ નિહિનસ્ત્યાત્મનાત્માનમ તતો યાતિ પરાંગતિમ. તતો યાતિ પરાંગતિમ.
પહેલી પંક્તિમાં તો આગળના શ્લોકમાં કહેવામાં આવ્યું, એનું એનું ફળી પાછું અનુવાદ છે, એ જ ફરી કહેવામાં આવે. સર્વત્ર સંવસ્થિતમ ઈશ્વરમ સ્વયં પશ્યન, સર્વત્ર સર્વદેશમાં કાળમાં વસ્તુમાં નામરૂપમાં સમવસ્થિતમ સમત્વેન અવસ્થિતમ, આમ સમ્યક અવસ્થિતમ કહે છે અથવા સમત્વેન અવસ્થિતમ, સમાન ભાવે રહેલું છે. આ સમાનતા બહુ મોટી વસ્તુ છે. સમોહમ સર્વભૂતેષુ, બધા ભૂતો જ અસમાન છે, સારા ખરાબ છે, સાચા ખોટા છે. હું સમાન રીતે મારા બધા, એ બધા મારા માટે સમાન છે, મને કોઈ પ્રત્યે દ્વેષ નથી, પક્ષપાત નથી, કારણ કે મિથ્યા છે. એટલા માટે પહેલાં આ દ્વેષ ન હોવો, પક્ષપાત ન હોય મૂલ્ય છે, પછી હકીકત બની જાય. કારણ કે એ તો મિથ્યા છે એ જ્ઞાનથી, પછી કોઈ દ્વેષ પક્ષપાતનો પ્રશ્ન રહેતો નથી. આ દ્વેષ પક્ષપાત તો જ્યાં સુધી વસ્તુને સાચી માનવા ત્યાં સુધી હોય. આમ સમ્યક અવસ્થિતમ સમત્વેન અવસ્થિતમ, સારી રીતે રહેલો, સમાન રીતે રહેલો પરમેશ્વર સર્વત્ર બધા જ ભૂતોમાં રહેલો છે. પશ્યન, એને જોનાર, આ દર્શન કરનાર, એને જાણનાર જ્ઞાની, એટલે પહેલી પંક્તિમાં એ જ કહેવામાં આવ્યું જે આગળના શ્લોકમાં કહ્યું. બીજી પંક્તિમાં આ જ્ઞાનનું ફળ કહેવામાં આવે છે. નહીં નસ્તી આત્મના આત્માનમ તતો યાદ, પહેલાં કહી નહીં નસ્તી આત્મના આત્માનમ, આત્મના આત્માનમ નહીં નસ્તી, આત્માના પોતાના વડે આત્માનમ પોતાને નહીં નસ્તી, હનન કરતો નથી, ઈજા કરતો નથી. આ જ્ઞાની પુરુષ હવે પોતે પોતાને ઈજા કરતો નથી. બહુ વિચિત્ર વસ્તુ છે. ભગવાન આવું કેમ કહેતા હશે? કોઈ કોની પોતાની ઈજા કરે ખરો? પોતે પોતાની ઈજા કરતો હોય તો ઈજા નથી કરતો, એવું એવું નકારવાનો પ્રશ્ન ક્યારે આવે? એને મને કારણ હોય ત્યારે ઘણી વાર મમ્મી માં કહે ના કહીશ, પણ હું ક્યારે કરું છું? અપ્રસક્ત, જેનો પ્રસંગ જ નથી એનો નિષેધ. અપ્રસક્ત નિષેધ એટલે જેને પ્રસંગ જ નથી, ગયો જ નથી. કેમ આગળ હતો? કોણે કહ્યું ગયો હતો? આમ જેનો પ્રસંગ નથી, જેનો અવકાશ નથી, એ વસ્તુનો નિષેધ ના થાય. જેનો પ્રસંગ, જે નિષેધ થાય, એટલે ટૂંકમાં માણસ પોતાની જાતે પોતાની ઈજા કરતો હોય, એને હિંસા કહેવાય, હનન કહેવાય, ઈજા કહેવાય, તો પ્રશ્ન છે ને કે ઈજા ન કરે અજ્ઞાન પુરુષ? તો અજ્ઞાની નથી કરતો, તો કરે છે. અજ્ઞાની મનુષ્ય સતત પોતે પોતાની ઈજા કરે છે. એ કદાચ એને ધ્યાનમાં ન હોય તો ધ્યાનમાં લાવવામાં આવે છે. ઈજા કરવાની બે રીતે છે. ઈજા કરવી, હનન કરવું, મારી જ નાખવો એવું નથી. હનન, હન ધાતુનો અર્થ મારવું ખરું, ઈજા કરવી એવું પણ થાય. આમ આત્માની ઈજા કરવી, એને બે અર્થ થઈ શકે. આત્માનો તિરસ્કાર કરવો અથવા આત્માનો દુરુપયોગ કરવો. દોસ્તો, દુરુપયોગ કરવો એ પણ ઈજા કરવા સમાન છે. ને સરસ ધારદાર ચપ્પુ હોય રસોડામાં, અને બાળી વળી ગયો તો લઈને એની પેન્સિલ છોલીને આમ ઘસીને કહીને બુઠ્ઠું કરી નાખીએ, ભાઈ ક્યાં પહેલાં તો પછી તો એને ટામેટું ના સવાય કે પણ નાક કપાયું પણ નથી આનાથી. તો કોણે કર્યું આ? આ વસ્તુનો દુરુપયોગ કરવો એ પણ એનો તિરસ્કાર છે, દુરુપયોગ એ પણ એનું હનન છે. અથવા કશાનો તિરસ્કાર કરવો, કલંક લગાવવું, આ લગાવવી, એને પણ હનન કહેવાય, એને પણ ઈજા કહેવાય.
બે પ્રકારની રીતે અજ્ઞાની મનુષ્યના જીવનમાં આત્માની ઈજા થઈ રહી છે. આત્મા શબ્દને મુખ્ય અર્થમાં લેવામાં આવે તો સચ્ચિદાનંદ આનંદ સ્વરૂપ આત્મા આનંદ સ્વરૂપ છું. જ્યારે જ્યારે હું જગતના બધા તુચ્છ પદાર્થોમાં સુખની ભીખ માગતો હોઉં, સુખના ટુકડાની ભીખ માગતો હોઉં, ત્યારે એવું ક્યારે બને? હું જ્યારે મારા પોતાનાથી આત્મા વિમુખ થયો હું ત્યારે, જે છે એનો આદર ન કરતો હોઉં અને જે નથી એનો આદર કરું, આમ અજ્ઞાનને કારણે પોતાના જ પર અનેક પ્રકારના અધ્યારોપ થઈ રહ્યા છે. તેથી પોતાને સુખી દુઃખી દીનહીન માનવામાં આવે છે. પછી સુખ માટે સલામતી માટે આ જગતના પદાર્થો તરફ મન દોડે છે. આ બહિર્મુખતા છે એ અંતરમાં વિરાજમાન જે નિર્ભય સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે, એ આત્માનો તિરસ્કાર છે. એ પ્રકારે આ બહિર્મુખતામાં આત્માનું હનન ઈચ્છા રહેલી જ છે. બીજું એવું છે કે અજ્ઞાનને કારણે દેહને આત્મા માનવામાં આવે છે. હવે એનો પણ એની પણ ઈજા થઈ રહી, એનો દુરુપયોગ થઈ રહ્યો છે. આ મનુષ્ય દેહ છે એ કોઈક વિશેષ પ્રયોજન માટે આપવામાં આવેલો છે. ભાગવતમાં ભગવાન કહે કે આ નરદેહ છે તો એક નૌકા સમાન છે, ભવસાગરને તરવા માટે આપવામાં આવેલો છે. હું એને સુકાની છું, ગુરુ એને સુકાની છે, ભગવાન કે અનુકૂળ હું એનો પર્વ પવન છું. આ બધી અનુકૂળતા કરવા છતાં જે માણસ આ પોતાનું કલ્યાણ કરવાનો પ્રયત્ન કરતો નથી, એ ખરેખર પોતાને હનન કરે છે, પોતાને ઈજા પહોંચાડે છે, પોતાને નુકસાન પહોંચાડે છે. આ રીતે અજ્ઞાની મનુષ્યનું જીવન બે રીતે, આત્માનું હનન કહો, ઈજા કહો, નુકસાન કહો, એ જે સચ્ચિદાનંદ આત્માનું અને દેહરૂપી આત્માનું. નહીં નસ્તી આત્મના આત્માનં. અજ્ઞાની મનુષ્ય પોતે જ પોતાને ઈજા કરતો હોય છે. આ દુઃખ તો એનું જ છે ને, જે કંઈ દુઃખ મનમાં જન્મે છે, વિષાદ જન્મે છે, શોક જન્મે છે, એ બધાનું કારણ આ પ્રકારે હું સતત મારી જાતને ઈજા કરી રહ્યો છું. જે ક્ષણે ઈજા ન કરું, કોઈ પૂર્વના પુણ્યને કારણે એવું બને કે એક ક્ષણે ઈજા, ત્યારે મને આનંદ થાય છે, તો સુખ થાય છે. કઈ ક્ષણે સુખ થાય છે? જે ક્ષણે હું ઈજા નથી કરતો, અત્યારે જોતો નથી કે આત્માના આદરમાં ત્યાં સુખ જન્મ્યું છે. મને સુખ તો પહેલામાંથી જન્મ્યો, પણ બહારનો પદાર્થ છે ને એ તો આત્માના આદર માટે નિમિત્ત બને છે. સુખ ક્યારે જન્મે છે? હું આદર કરું છું. જેને જ્ઞાન છે, સમમ સર્વેષુ ભૂતેષુ, આ જે સમાન તત્વ છે, નિર્વિકાર તત્વ છે, એક અદ્વિતીય તત્વ છે, હમણાં અનંત છે, આનંદ સ્વરૂપ છે, એવો હું આદર કરો, એટલે જ્ઞાનથી સર્વશ્રેષ્ઠ આદર થાય. યોગથી એનો આદર થવા માંડે, આપણે જીવન મૂલ્યોનું પાલન કરીએ, નિષ્કામ ભાવનું પાલન કરીએ, ઈશ્વરાબુદ્ધિનું પાલન કરીએ, ત્યારે એનો આદર થાય જ છે. અને માટે આ વસ્તુથી આપણને અંદર સુખ સંતોષ જન્મતો હોય છે. પરિણામે જાણવામાં આવે ત્યારે સંપૂર્ણ આદર થાય, અને ત્યારે પોતાને ઈજા પહોંચાડવાની મનુષ્ય સંપૂર્ણ બંધ મુક્ત થાય. નહીં નસ્તી આત્મના આત્માનં. આ જ્ઞાની પુરુષ હવે પોતે પોતાને ઈજા પહોંચાડતો નથી, અર્થાત પોતાને મળે દુઃખ જન્માવતો નથી. આ અજ્ઞાનને કારણે મનુષ્ય પોતે પોતાને માટે દુઃખ જન્માવે છે. ભલે આપણે માનીએ કે બીજું જન્માવતું હોય, લાગતું પણ હશે,
फिर तो हूँ बीजा ने मने दुखी करवा माटे शक्ति आपू हूँ बीजा ने आ प्रकार शक्तिशाली बनाओ मने इजा करवा माटे तो करे बाकी कोई ना करी सके नहीं नस्ती आत्मना आत्मानम आम पहला बदा दुख माथी मुक्ति भगवान कहे आत्यंतिक दुख निवृत्ति है हमेश मारे दुख माथी निवृत्ति का दुख जन्मे से पोता ने इजा पहुंचाड़वा थी ततो याति पराम गतिम निर्दिशे सुख अवाप्ते ही એના કારણે હવે તતો ત્યાર પછી એ બધી જુદી વસ્તુઓ નથી ખરેખર તો છતાં તથા ત્યાર પછી યાદી પર પરમ ગતિને પ્રાપ્ત કરે છે ટૂંકમાં પરમ ગતિ કહો એ પરમેશ્વર પરમાત્મા કહો મોક્ષ પોતાનું જીવનનું ધ્યેય પ્રાપ્ત કરે છે આમ ભગવાને જ્ઞાનનું ફળ બતાવ્યું આત્યંતિક હંમેશ માટે દુઃખની નિવૃત્તિ અને પરમ ગતિ એટલે નિર્દેશે સુખની પ્રાપ્તિ આ ફળ કથન દ્વારા ભગવાન જ્ઞાનની સ્તુતિ કારણ કે આવું બીજું કયું છે એવું કશું જ નથી જ્યાં આપણને ફળ પ્રાપ્ત કરાવી શકે બાકી બધી વસ્તુઓ દુનિયાની ફળ પ્રાપ્ત કરાવી શકે પણ કશી દુનિયા વસ્તુ દુઃખ નિવૃત્ત ના કરી શકે કે સુખ ના આપી શકે દુનિયામાં કોઈ મને દુઃખ નિવૃત્તિ પણ ના કરે ને સુખ આપી પણ ના શકે હું જ મારું દુઃખ નિવૃત્ત કરું હું જ મને સુખ આપું તો થાય બિચારો માણસ જાણતો જ નથી દુઃખ નિવૃત્તિ માટે બીજે ધ્યાન બીજે હાથ લંબાવે છે સુખ માટે બીજે હાથ લંબાવે છે સેલ્ફ હેલ્પ પોતે જ પોતાને માટે મદદરૂપ થાય હવે પ્રશ્ન થયો કે ભગવાન કહે છે કે સમમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠંતમ બધા અસમાન તત્વમાં નામ રૂપમાં સમાન રહેલો પણ અનુભવ ક્યાં છે સમાન રહેલો હોય અમારો અનુભવ તો એવો છે કે પ્રત્યેક આત્મા જુદો જુદો છે અસમાન છે કોઈ સુખી છે કોઈ દુઃખી છે સમાનતા છે ક્યાં તો જુએ માણસ ભગવાન બધે સમતત્વના દર્શનની વાત કરે છે પણ સમત્વ તો દર્શન થાય ને હકીકત તો એ છે કે પ્રત્યેક ઉપાધિમાન દરેક જુદો જુદો આત્મા છે અને એ બધા અસમાન છે કોઈ સુખી હોય કોઈ દુઃખી હોય અસમાનમાં સમાનતા દર્શન થાય કેવી રીતે એવો પ્રશ્ન થાય તો ભગવાન એનો ઉત્તર આપે છે અથવા એમ કહેવાય કે આત્મા અનેક છે દરેક જુદું જુદું કર્મ કરી રહ્યો છે શુભ અશુભ કર્મ કરતા રહ્યા શુભ અશુભ કર્મ કરનાર દરેક દેહમાં ભિન્ન ભિન્ન આત્મા છે એટલા જ માટે પ્રત્યેક જુદું જુદું કર્મ કરે છે જુદા જુદા પ્રકારના ફળ ભોગવે છે આ પ્રકારની વિષમતા છે તો પછી સમતના દર્શન કેમ થાય એટલે 29મા શ્લોકમાં ભગવાન આ દેખાતી વિષમતા છે કે દેખાય છે પ્રશ્ન થયો વિષમતા છે માટે દેખાય છે કે પછી એકને બદલે બીજી જગ્યાએ જોવું માટે દેખાય છે એ પશ્યતી જે જુએ છે એ જુએ છે હું શું જોઉં છું મેં કયા પર નિર્ણય કરું છું એટલે કેમ આપણને એવું લાગે છે કે આત્મા અનેક છે વિષમ છે ભિન્ન ભિન્ન કર્મ કરનાર છે એવું આપણે જે માનીએ છીએ શેને કારણે છે એ વાત ભગવાન 29મા શ્લોકમાં કરે છે પ્રકૃત્યૈવ ચ કર્માણિ ક્રિયમાણાનિ સર્વશઃ યઃ પશ્યતિ તથાત્માનં
अकर्तारं सपश्यति। पांचवा सपश्यति, यह पश्यति सपश्यति। पहला कहो का समान मां समान दर्शन करे, ये खरे का जुए से असमानता क्या है जो नर पण जुए से। अकर्ता अभोक्ता निर्विकार आत्मा ना दर्शन करे ये जुए से। साथे कौन कर्म करे से, कौन भोगवे से, कौन ये जो नर पण जुए से। अब ये वस्तु जुवानी से कि प्रकृत्येवज कर्माणि सर्वशः क्रियमाणानि। कारण के आ अहंकार जे छे आ जीवात्मा प्रकृति पुरुष बेनो संयोग छे। मैं कयो अंश कर्म करे छे प्रकृत्य एव भगवान एव कार वापरे छे प्रकृति वड़े ज। अन्य निषेध करे आत्मा वड़े नहीं पुरुष वड़े नहीं। आम प्रकृति पुरुषना संयोगमा मात्र प्रकृति अंश छे एना वड़े सर्व कर्म थाय छे। अर्थात आत्मवर्णि एव कार्य काम आयु सर्वश सर्वाणि कर्माणि क्रियमाणानि। बधाज कर्म शरीर वांग मनोभिर्यत कर्म प्रारभते शरीर न स्तरे वाणी न स्तरे मन न स्तरे न्यायम वा विपरीतम वा तो धर्म होय अधर्म जे की कर्म अधर्म होय सर्वाणि कर्माणि सर्वश बधीज रीते बधाज कर्म आ प्रकृति वर्ष थाय छे उपाधि वड़े थाय छे। देह इंद्रिय मन बुद्धि उपाधि छे एना वड़े आ सर्व कर्म थाय छे। एक वस्तु तो आ कर्तृत्व क्या छे प्रकृति में छे। साथे अकर्तारम आत् तथा अकर्तारम आत्मानम पश्यति। अब जुए छे के आ बधु कर्तृत्व प्रकृति में छे અને પ્રકૃતિનું અધિષ્ઠાન જે છે આત્મા અકર્તા એ પણ જુએ છે એટલે હું અકર્તા છું। સર્વકર્તૃત્વ પ્રકૃતિમાં છે અને આત્મા ચૈતન્યની સન્નિધિમાં સર્વકર્મ થઈ રહ્યું છે। આમ કર્મ થવા માટે આત્માએ કર્તા હોવાની જરૂર નથી। આપણે આગળ કહ્યું કોઈ કર્મ કરતું જ નથી, પ્રકૃતિ અચેતન છે એટલે કર્મ કરી ના શકે। આત્મા નિર્વિકાર છે માટે કર્મ ના કરી શકે, કોણ કર્મ કરે, કોણ કહે છે કર્મ થાય છે, એવું વેદાંતિને પ્રશ્ન પૂછે। હું જોઉં છું ને જોયે છે બરાબર છે, પણ નક્કી ના કહી છે ક્યારે કર્મ કરતા દેખાતો જ નથી ને। કર્મ થાય છે પણ એ ક્યાંય કે આભાસ ભ્રમ હોઈ શકે ને, સ્વપ્નમાં જોઈએ તેવી રીતે આ પ્રકારે જે જુએ છે કે બધો વિકાર પ્રકૃતિમાં છે ઉપાધિમાં છે અને જેની સન્નિધિમાં સર્વ થઈ રહ્યો છે આ ચૈતન્ય અવિકારી છે નિર્વિકાર છે અકર્તા છે। નાન્યમ ગુણેભ્યઃ કર્તારમ યદા દ્રષ્ટાનુપશ્યતિ ગુણેભ્યઃ પરમ વેત્તિ। આગળ આવી ગયો 14મા અધ્યાયમાં, પછી આવશે 13મો અધ્યાય છે। નાન્યમ ગુણેભ્યઃ કર્તારમ યદા દ્રષ્ટાનુ, જ્યારે દ્રષ્ટા જુએ છે કે ગુણ સિવાય પ્રકૃતિ કોઈ કરનાર કરતા નથી। ગુણેભ્યઃ પરમ વેતિ, અને ગુણથી પર છે અધિષ્ઠાનને પણ જોયે છે આત્મતયા સપશ્યતિ। આ પ્રકારે જેમ ભાસે છે કે આત્મા અનેક છે વિકારી છે કરતા ભોગતા છે, અનેકતા છે વિકાર છે કર્તૃભોગ, બધું પ્રકૃતિનો ધર્મ છે, બધો વેશનો ધર્મ છે। આ વેશના ધર્મનો વેશને ધારણ કરનાર અથવા અધિષ્ઠાન પર અધ્યારોપ કરીને આપણે માનીએ છીએ કે આ સર્વ આત્મા કરી રહ્યો છે, આત્મા સર્વ કરતો જણાતો હોવા છતાં પણ, બધું ભોગવતો જણાતો હોવા છતાં પણ કંઈ કરતો નથી કંઈ ભોગવતો નથી। આ અદ્ભુત વસ્તુ છે, એક વેદાંત સિવાય આ દ્રષ્ટિ ક્યાંય પ્રાપ્ત ન થાય। આ રીતે આપણને આત્માની અનેકતા દેખાય છે વિકાર દેખાય છે,
કર્તૃત્વ ભોગતું દેખાય, ભગવાન એનું કારણ સમજાવે છે કે આ બધું દેખાય છે છતાં યફ પશ્યતિ સ પશ્યતિ, માણે જે જુએ છે કે આ બધું કર્તૃત્વ ભોક્તૃત્વ પ્રકૃતિમાં છે અને આત્મ અકર્તા ભોગતા છે, સપશ્યતિ એ જુએ છે, અર્થાત એની યથાર્થ જ્ઞાન છે. આત્માનું અકર્તૃત્વ સમજાવ્યું. હવે એમ લાગે કે બીજા ક્ષેત્રમાં અનેકતા છે, એ તો છે, લાગે છે. ક્ષેત્રને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્રને જાણનારને ક્ષેત્રજ્ઞ કહેવામાં આવ્યો, પુરુષ કહેવામાં આવ્યો. આમ પુરુષ અને પ્રકૃતિ, ક્ષેત્રજ્ઞ અને ક્ષેત્ર, આ પ્રકારે બે તત્વોનું વર્ણન કરવામાં આવે છે. પ્રકૃતિમાં અનેકતા છે અને પ્રકૃતિમાં કર્તૃત્વ છે, વિકાર છે, વિષમતા છે, આત્મા અકર્તા છે, પુરુષ અકર્તા છે, અભોક્તા છે, નિર્વિશેષ છે. આ પરથી કદાચ એવું લાગે કે આ પ્રકૃતિ અને પુરુષ બે જુદા જુદા છે, ભાઈ કારણ કે બે જુદા સ્વભાવ ધરાવે છે ને, એટલે પ્રકૃતિમાં અનેકતા છે અને બીજું વળી પ્રકૃતિ પુરુષ કરતા જુદી છે. તો એ ભેદભાવ જે ભાષે છે એનું શું કારણ છે, અથવા કેવી રીતે માત્ર ભાષે જ વાસ્તવમાં નથી? જો પ્રકૃતિ પુરુષ કરતા ભિન્ન હોય તો ભાઈ પાછો ભેદભાવ થઈ ગયો, દ્વૈત થઈ ગયો. અને પ્રકૃતિ પુરુષ કરતાં ભિન્ન હોય તો પુરુષને મર્યાદિત કરવાની જ છે ને. બે તત્વો જુદા જુદા હોય તો બંનેની પોતાની મર્યાદા હોય, માટે પ્રત્યેક બીજાને મર્યાદિત કરવાની જ છે. એવું જ્ઞાન થાય કે હું તો અકર્તા છું, ભોગતા છું, અને પ્રકૃતિ કરતા ભોગતા. પણ જ્યાં સુધી પ્રકૃતિને મારા કરતાં ભિન્ન માનું, કે મને પ્રકૃતિ કરતાં ભિન્ન માનું, ત્યાં સુધી એ ભેદભાવ હોય, ત્યાં સુધી અનંતતા ના હોય, અદ્વિતીયતા હોય, ત્યાં જ માત્ર અનંતતા હોય. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, એ અનંતતા ન હોય તો પૂર્ણતા ન હોય, આનંદ ના હોય, મુક્તિ ના હોય. અંતે જેના આવી આ પ્રકૃતિ પુરુષ કરતાં ભિન્ન નથી, એમાં પણ અનેકતા નથી, તો કેવી રીતે આ પ્રકૃતિ પુરુષ કરતાં ભિન્ન નથી? પુરુષ પ્રકૃતિ કરતાં ભિન્ન છે, પરંતુ પ્રકૃતિ પુરુષ કરતાં ભિન્ન નથી, એ કઈ રીતે સમજાવે છે? 30મા શ્લોકમાં કહે છે, યદા ભૂત પૃથક ભાવમ એકસ્થમનુ પશ્યતે તત એવ ચ વિસ્તારમ બ્રહ્મ સંપદ્યતે તદા. યદા જ્યારે અનુપશ્યતિ, યફ પશ્યતિ સ પશ્યતિ, ભગવાન દર્શનની જ વાત કરી રહ્યા છે. દર્શન જે જોવાનું છે તેને સમજવાનું છે. આ દર્શન માત્ર આંખોનું દર્શન નથી, એ તો દર્શન થઈ ગયું છે. પશ્યંતિ જ્ઞાન ચક્ષુષઃ, ભગવાન જ્ઞાન ચક્ષુની અર્થાત બુદ્ધિરૂપી ચક્ષુની વાત કરી રહ્યા છે. ખરું જોવાનું બુદ્ધિ વડે જ છે. આપણે જગતને જોઈએ ચર્મચક્ષુથી, આપણે અનુભવીએ આપણી જ્ઞાનેન્દ્રિયોથી, મનથી વગેરેથી, પણ જે અનુભવીએ છે એના વિશે બુદ્ધિ પછી નિર્ણય કરતી હોય છે કે ભાઈ હું જે જોઉં છું એ દૃશ્ય એ દ્રષ્ટા કરતા ભિન્ન છે, દ્રષ્ટા દૃશ્ય કરતા ભિન્ન છે. એ પ્રકારનો ખ્યાલ બુદ્ધિનો છે, એ પ્રકારનો ખ્યાલ આંખનો નથી.
આંખ નથી કહેતી કે આ દૃશ્ય જુદું છે કે હું જુદું છું, એ તો બિચારી જે છે એ બતાવે છે. પણ જે અનુભવાઈ રહ્યું છે એ અનુભવ કરનાર હું કરતા ભિન્ન છે. આવું કોણ નક્કી કરે? આવું કોઈ જોતું નથી, આવો અનુભવ નથી, આ બધી નક્કી કરે છે. એટલે આ ભેદભાવ અનુભવનો વિષય નથી, ભેદભાવ તો બુદ્ધિની નો નિર્ણય છે, અર્થાત એક ભ્રમ છે. એટલે એવું નથી કે આ પ્રકૃતિ પુરુષ કરતા ભિન્ન છે માટે ભિન્ન ભાસી રહી છે, પણ પ્રકૃતિ ભાસી રહી છે એ પુરુષ કરતા ભિન્ન છે એવું બુદ્ધિમાં નિર્ણય છે. એનામ અજ્ઞાન, એનામ ભ્રમ. યદા ભૂત પૃથક ભાવમ એકસ્તમ અનુપશ્યતિ, ભૂત પૃથક ભાવ, ભૂતાનામ પૃથક ભાવમ પૃથકત્વમ, પૃથકત્વમ આ ભૂતોમાં પદાર્થમાં પૃથક્ત્વ છે, અનેકતા છે, વિવિધતા છે. એકસ્થમ અનુપશ્યતિ, એકસ્મિન સ્થિતમ એકસ્થમ, એકસ્મિન આત્મને સ્થિતમ, આ બધી જે વિવિધતા છે વાસ્તવ એક આત્મામાં જ રહેલી છે. એટલે કે આ વિવિધતા છે કોઈ સ્તરે, એ વિવિધતા કોઈ રીતે આત્માની એકતા જે છે એનો બાધ નથી કરતી. અલંકારની વિવિધતા છે એ સુવર્ણની એકતાનો બાધ નથી કરતી. બધા જ અલંકારો છે એ સુવર્ણમાંથી ઉત્પન્ન થયા છે, સુવર્ણમાં સ્થિતિ ધરાવનારા છે, વળી ત્યાં જ એને એક થઈ જાય છે. આવું જે જુએ છે એને પછી એમ નહીં લાગતો અલંકારો સુવર્ણ કરતાં ભિન્ન હોય. અરે અલંકારો એકબીજા કરતાં ભિન્ન એવું પણ નથી લાગતું. જુએ છે કે આ બધી વિવિધતા છે, વિષમતા છે, એ ક્યારે પણ એકતાથી અલગ નથી. આ વિવિધતા વિષમતા છે કોઈ એકતાનો બાધ નથી કરતી. અલંકારની અનેકતા સુવર્ણની એકતાનો બાધ નથી કરતી. હા, સુવર્ણ પ્રત્યે ધ્યાન આપવામાં ન આવે, અલંકારમાં આપણી બુદ્ધિ આસક્ત થઈ ગઈ હોય એને જ મહત્ત્વ આપીએ અને સુવર્ણનું મહત્ત્વ ના હોય તેમ લાગે કે અનેકતા સાચી છે, પરંતુ જે સોનેને જુએ છે અને અલંકારને જોઈ જુએ છે કે અલંકારો છે નાનું તે સુવર્ણમાંથી ઉત્પન્ન, યથા ભૂત પૃથક ભાવમ, અલંકારની સુવર્ણની અનેકતા છે, પૃથક ભાવ છે, ભિન્ન ભિન્નતા છે, એક એ બધે ભિન્નતા છે ત્યારે પણ એક સુવર્ણમાં જ રહેલી છે. આ અનેકતા કોઈ તે સુવર્ણની એકતાનો બાધ નથી કરતી. ક્યારે દેખાય? જ્યારે આ નામ રૂપ માટે કોઈ પ્રકારની આસક્તિ ના હોય, એમાં આવી કોઈ મહત્વ બુદ્ધિ ના હોય. એનું હું જોઉં છું ખરો, પણ એ સુવર્ણની મહત્વ બુદ્ધિનો કોઈ બાધ ના કરતો હોય તો જોઈ છું કે આ બધા અલંકારો એક સુવર્ણમાં જ સ્થિત છે, એમાં જ રહેલા છે. સુવર્ણ જ નો આત્મા છે, અનેક અલંકાર સુવર્ણ ક્યારે ભિન્ન નથી. એકસ્તમ અનુપશ્યતિ સ્થિતિ તતે એવ જ વિસ્તારમ, બધા જન્મ પણ સુવર્ણમાંથી છે, છે ત્યારે સુવર્ણમાં જ રહેલા છે અને પછી સુવર્ણમાં લીન થઈ જશે. તો પછી અલંકારની એકતા હોય, અનેકતા હોય, વિવિધતા હોય, અરે વિષમતા પણ હોય, નાનું મોટું હોય, કોઈ વળી સારી રીતે ઘડાયું હોય, કોઈ ઘડાયેલું, કોઈ એવું અણઘડ હોય, કોણે ઘડું જેને પાસે રાખે છે ને, મારા તારે ઘડ્યું હોય તો અણઘડ હોય, બિચારું કોઈ લે નહીં, એ ગમે તેવું હોય, સુંદર જણાતો હોય, કદરૂપ જણાતો હોય, ઉપયોગી જણાતો હોય, ન જણાતો હોય, પણ ક્યારે પણ એ સુવર્ણનો બાધ નથી કરતો. એમાં જન્મ વખતે, સ્થિતિ વખતે, લય વખતે એક ઉપાદાન કારણમાં જ રહેલું છે,
તેમ જગતના ભરણા નામ રૂપ અસ્થિ ભાતિ પ્રભ એક ઉપાદાનમાં જ રહેલા છે. એક અસ્તમ અનુપશ્યતી. અનુ એટલા માટે કે શાસ્ત્ર શાસ્ત્ર આચાર્ય ઉપદેશમ અનુ. આ દ્રષ્ટિ બુદ્ધિને પ્રાપ્ત થવી, બુદ્ધિમાં જે નિર્ણય છે ને, એ નિર્ણય તો શાસ્ત્ર આચરણ ઉપદેશથી બદલાય. તે દુનિયા કહેવાની નથી કે હું મિથ્યા છું, અહંકાર નહીં કે હું સોનું છું. આપણું ધ્યાન દોરનાર કોઈ જે છે તો ખરું, પણ આપણા મનમાં નિર્ણય થઈ ગયો કે અલંકાર જે છે અને તેથી સુવર્ણની ઉપેક્ષા થતી હોય તો કે ધ્યાન દોરનાર જોઈએ કે આ સુવર્ણ મહત્વનું છે. શાસ્ત્રાચાર્ય ઉપદેશ મનુ, તેમ શાસ્ત્ર આચાર્ય ઉપદેશ થાય. બધા નામરૂપ છે તો ખરા, પરંતુ એ નોંધ નથી. અસ્થિ ભાતિ પ્રિયમ છે ને, ક્યારેય ભિન્ન નથી હોતા. એક અસ્તમ અનુપશ્યતી. આ બધું નામ રૂપાત્મક જે છે અસ્થિ ભાતિ પ્રિયમાં જ રહેલું છે ને, પછી એ પછી વિસ્તાર એમાંથી વિસ્તાર થયેલો છે. આ બધી વિવિધન ઉપાદાન કારણ કયું છે? અસ્થિ ભાતિ પ્રિયમ, એ હું છું. એ ત્યાં જોવાનો પ્રયત્ન કર્યો તો પછી એમાં નિષ્ફળતા મળે, નિરાશા મળે. સ્વામી અસ્થિ કે દેખાતું નથી, ભાતી દેખાતું નથી, અનુભવાતું નથી. એટલે લોકો નિર્ણય પર આવે શૂન્ય છે, છે જ નહીં. પણ જુએ છે ને, એના માટે ત્યાં દૃશ્યમાં જોવાનું નથી, જોનારના સ્વરૂપ રે જોવાનું છે. એટલા માટે શાસ્ત્ર આચાર્ય ઉપદેશવાનું. પહેલાં અસ્થિભાદી પ્રિય છે અને તે મારું, એ રીતે મારું સ્વરૂપ એ પ્રકારે મારે જાણવાનું છે. અનુપશ્યતી તચે એ બધું વિસ્તારમ, ત્યારે બ્રહ્મ સંપદ્યતે તદા. ત્યારે જોયું છે કે એ તો હું અસ્થિભાદી પ્રિય તો હું છું. આ સમગ્ર જગતનો વિસ્તાર જેમાંથી થયો, સ્થિતિ જેમાં છે, લય જેમાં થાય છે, એનું અધિષ્ઠાન હોવું, ભાસવું, પ્રિય હોવું, અસ્થિ ભાતિ પ્રિય એ હું છું, તત્વમસી, એમાં પણ આચાર્ય જ જોઈએ. મને કલ્પના પણ ના આવે ને મારી જાતે, મારો તો હું તો દિનહીન છું, તુચ્છ છું, અને એટલે મને કલ્પના જ ના આવે કે જગતનું અધિષ્ઠાન હું હોઉં. એવી જાતની ગ્રંથિઓ મારા વિશે ધરાવતો હોઉં છું. આ ગ્રંથિઓ બધી આ પ્રકાર અહંકાર જે છે બધો આ ઉપાધિમાંથી અધ્યારોપણથી જન્મેલો છે. હવે મને બતાવનારું કોઈ જોઈએ કે મારા વિશે જે પ્રકારના ખ્યાલ છે વિરોધ છું, એ બધા માટે મારા પાસે કોઈ કારણ નથી, માત્ર માની લીધા છે અનેક ગ્રંથિઓ. આ પ્રકારે જ્યારે આ ગ્રંથિઓથી મુક્ત થાય મન, ત્યારે ત્યારે કે પોતાને છે કે આગળ જન્મે પોતાનો સ્વીકાર થાય, અને ત્યાંનું જોવા અત્યારે તો હું આવું હોઈ શકું, અત્યારે તો હું તો સ્વીકાર જ ના કરું, અરે હોય જ નહીં, હું તો હોતો હશે, હું તો હોતો હોઈશ. એટલા પહેલાં યોગ જોઈએ, અંતઃકરણ શુદ્ધિ જોઈએ, ત્યારે ઉપદેશ કરવામાં આવે ત્યારે મને લાગે વાત તો સાચી છે. એ મારું પોતાનું મન અનુકૂળ થાય તો જ આ જ્ઞાન થઈ શકે. મારું પોતાનું મને વિરોધ કરે છે ને, કે એવું ના હોય. શાસ્ત્રાચાર્ય ઉપદેશનું સ્વરમ આલોચે આત્મવેદમ સ્વરમ. એ આલોચન પોતે કરવાનું છે. આત્મવેદમ સ્વરમ, આ સર્વ આત્મા જ છે. અસ્થિભાદી પ્રિય છે, હું જ છે. બ્રહ્મ સંપદ્યતે તદા, ત્યારે પછી જુએ કે આ બધો ભેદભાવ છે તો માત્ર અમુક સ્તરે છે ખરો. વેદાંતના આભાસ કહે, મિથ્યા કહે, કારણ કે હું જ્યારે આ બધા અલંકારોના દર્શન થતા સુવર્ણ દર્શન કરતો હોઉં તો બધા અલંકારો જે આભાસ છે મિથ્યા છે એ જોઈ શકું. નયા અલંકાર જોતો હોઉં અને સોનું ન જોતો તો એ સત્ય છે. પણ સોનું જોવા સાથે ને જોતો હોઉં ત્યારે જોયું કે આ તો એક સુવર્ણ છે, એને મિથ્યા કહેવાય. અનેકતાને આમ પ્રકૃતિની અનેકતા છે, ભેદભાવ છે, એ તો અમુક સ્તરે છે,
અથવા આભાસ, કારણ કે એ ઐક્યને કોઈ રીતે બહાર નથી કરતું. બ્રહ્મ સંપદ્યતી તથા તેનું અસ્થિ ભાતી પ્રિય છું, સચ્ચિત આનંદ છું, સત્યમ જ્ઞાન અનંતમ છું, બ્રહ્મ છું, એ પ્રકારે બ્રહ્મને પ્રાપ્ત કરે, અર્થાત પોતાના સ્વરૂપને જુએ, પોતાના સ્વરૂપનો આદર કરે. હવે નહીં અસ્થિ આત્મના આત્માનમ, પોતાને જીવાત્મા માણીને, અંશ માણીને, આવી રીતે સતત જે જે પ્રકાર આવી રીતે હિંસા થતી હતી, અનાદર થતો હતો, તિરસ્કાર જેમ બંધ થતો જાય, આ પ્રકારે આ પ્રક્રિયા છે. ધીમે ધીમે પોતાનો આદર થતો જાય. બાકી આ વસ્તુ માને, આ વસ્તુ કંઈ અંદર હટવા અને બેસવાની જ નથી. મારા વિષયમાં માને જ ના હોય, આદર જ ના હોય, અને તો ગમે તેટલી વાર મને કહે તું પરમાત્મા છે, હશે કે તો બ્રહ્મ સંપદ્યતે તદા. અને ત્યારે આ જિજ્ઞાસુ છે બ્રહ્મને પ્રાપ્ત કરે, અર્થાત બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતિ, હું બ્રહ્મ જ છું એ પ્રકારે જાણે. પાછો પ્રશ્ન થયો કે આપ કહો છો કે આત્મા એક જ છે, અનેક ઉપાધિમાં એક આત્મા રહેલો છે, તો ઉપાધિના દોષથી આત્મા જે ઉપાધિમાં રહેલો છે એ દૂષિત થાય કે ના થાય? એટલે ભગવાન એનો ઉત્તર આપે છે. 31મા શ્લોકમાં કહે છે, અનાદિત્વાન નિર્ગુણત્વાત પરમાત્માયમ અવ્યયઃ શરીરસ્થોપિ કૌન્તેયઃ ન કરોતિ ન લિપ્યતે. ન કરોતિ ન લિપ્યતે. આમ આત્મા આ બધા દેહમાં, ચાલો આત્મા ઉપાધિ કરતા અલગ છે સમજ્યા, ઉપાધિ કર્મ કરી રહી હોય તો કર્તૃત્વ આત્માને કોઈ રીતે અસર કરે કે ના કરે? ભલે ભોગતૃત્વ ઉપાધિના સ્તરે હોય, છતાં પણ એ ભોગતૃત્વ, એ કર્તૃત્વ, ભોગતૃત્વ આત્મ ઉપાધિમાં રહેલો છે. તો પછી આપણે ભાઈ ચાલો કોલસાની ખાણમાં જઈએ તો કંઈક તો કાશ લાગવાની જ છે ને, તેમાં કારાવાસમાં રહેલો આત્મા અનેક દોષથી દૂષિત આ ઉપાધિમાં રહેલો હોય. ઉપાધિનું વર્ણન કરવામાં આવે છે ને, કેટલો વિકારો છે, અશુદ્ધિ છે, અપવિત્રતા છે, એમાં રહેલો હોય તો એ અપવિત્ર આત્મા થાય કે ના થાય? ન કરો તેને લિપ્યતે, તો કે નહીં, ભલે ઉપાધિના સ્તરે બધા કર્મ થઈ રહ્યા હોય, ન લિપ્યતે, કર્મ ફળ થઈને પ્રાપ્ત થઈ રહ્યા હોય, છતાં આત્મા ન કરોતી ન લિપ્યતે. કેમ નથી? અનાદિત્વ અવ્યય હે, પરમાત્મા અવ્યય છે, નિર્વિકાર છે, અર્થાત નિત્ય છે, અવિનાશી છે. બધા વિકારો મારો નિર્વિકાર એવું બને કેવી રીતે? બધા વિકારમાં રહેલો વહેલું કોઈ પણ તત્વ નિર્વિકાર કેમ રહી શકે? વિકારમાં રહેલું એટલે યફ પ્રાણેશુ એવું કહેવામાં આવ્યું, જે પ્રાણેશુ બધા પ્રાણી મધ્યમાં રહેલું છે. એટલે કે આ બધા પ્રાણ છે, ઇન્દ્રિયો છે, મન બુદ્ધિ છે, એની મધ્યમાં રહેલું છે, અર્થાત ભિન્ન રીતે રહેલું છે. એટલે ઉપાધિમાં રહેલું છે એમ ન માનવું કે ઉપાધિના સ્તરની સત્તા ધરા, નહીં તો જરૂર એ લેપાયમાન થાય. પણ જેવી રીતે પેલો અભિનેતા છે એના વેશથી લેપાયમાન થતો નથી, ભલે ચિત્રે હાલ એનો વેશ હોય, કેમ નથી લેપાય? કારણ કે બંનેની સત્તા જુદી છે. આ
वेश छे मिथ्या छे अभिनेता असत्य छे असत्य वस्तु मिथ्या थी कोई रीते पण प्रभावित न थाय। रज्जु कोई सर्प थी के सर्प नु जराय छे रज्जु ने न लागे कि झांझाना जळनी भिनाश जराय पण रीते न लागे તે તો ઉપાધ્યના ગુણદોષ ક્યારે પણ એ બધું બ્રહ્મસૂત્રમાં કહેવામાં આવ્યું ક્યાંય ગુણદોષ અધિષ્ઠાન ના લાગે બધી સત્તા જુદી કોઈ સ્પર્શ નથી અધ્યારોપ અર્થાત સ્નર્શ જે સર્પ છે ક્યારે રજુને સ્પર્શ કરતો નથી આ બધા સર્પની અંદર રહેલું રજ્જુ તો એને કંઈક ઝેર લાગે કે ના લાગે આ જાણવા જણાવે એલું આ જે છે રણ છે એને કઈ વિનાશ લાગે કે ના લાગે અંદર છે એમ કહેવાય બાકી કોઈ સંબંધ નથી એક અધિષ્ઠાન છે અધ્યારોપ છે એક સત્ય છે મિથ્યા છે અંતેથી આ બધું અમુક સ્તર પાસે કર્તૃત્વ ભોગતૃત્વ સુખ દુઃખ ઉપાધિમાં શરીર સ્થવી શરીરમાં રહેલો હોવા છતાં પણ જાણે કે રહેલો હોવા છતાં પણ न करोति कारण परमात्मा निर्गुणत्वात् अनादित्वात् निर्गुणत्वात् अनादि छे आदि नथी कारण नथी माटे पोते कार्य नथी अने माटे जे अविनाशी छे निर्गुणत्वात् जे सगुण जे गुण रहित नो छे एटले गुण जता रहे तो पण नाश थाय व्यय थाय तो पण नाश थाय बे रीते नाश थाय व्यय थाय तो वस्तु नाश थाय अनादि छे आदि नथी कारण नथी माटे ए अविनाशी छे अने माटेनो व्यय नथी निर्गुणत्वात् गुणनो गुण जतो रहे तो पण नाश थई जाय निर्गुणनो कारण गुणना नाश थयो नाश नथी परमात्मा एम अव्यय आ परमात्मा अव्यय छे निर्विकार छे अविनाशी छे शरीर अस्तो शरीरमां होय एम भासवा छतां शरीरमां नथी ने શરીરની અંદર હોય તો બહાર કોણ છે પછી એટલે વાસ્તવમાં અંદર બહાર સર્વત્ર છે ને અંદર બહિષ્ય તત્સર્વમ વ્યાપ્ય નારાયણ સ્થિત અવિભક્તં જો ભૂતેષ વિભક્તિમાં ચ સ્થિતમ આમ અંદર બહાર એ કોઈ પ્રકારના સબ આખ્યાભ્યંતરો છે અંદર બહાર એ પ્રકારના ખ્યાલ દેહરૂપી મર્યાદાને કારણે છે પણ ચૈતન્યમાં અંદરપણું બહારપણું એ કોઈ પ્રકારનો ખ્યાલ નથી અને માટે દેહની અંદર છે ભલે આપણે માનીએ દેહમાં અહમ ભાવને કહું માનું કહું અંદર છું પણ એવો અંદર બહારનો કોઈ ભેદ નથી હોય તો જરૂર લેપાય માનતા જેમ આકાશ ગાળાની અંદર છે એવું માનીએ તો પણ અંદર બહાર સર્વત્ર છે તો એ જ વસ્તુ એ દ્રષ્ટાંત ભગવાન આપે છે પછીના શ્લોકમાં કહે છે यथा सर्वगतं सौक्ष्म्यात् आकाशं नोपलिप्यते सर्वत्रावस्थितो देहे तथात्मानोपलिप्यते यथा आकाशं दृष्टान्त आप्यो સૂક્ષ્મ્યાત સૂક્ષ્મતાને કારણે સૂક્ષ્મ છે અર્થાત ઇન્દ્રિયોનો વિષય નથી અસંગત્વાત આકાશ ઇન્દ્રિયોનો અસંગ છે અને માટે કશાથી લેપાયમાન થતું નથી કશી વસ્તુને સ્પર્શતી નથી આકાશ એમ ન ઉપલિપ્યતે ભલે આ ઘરાની અંદર અનેક પદાર્થો ભરવામાં આવે સુગંધી દુર્ગંધી છતાં આકાશમાં સુગંધ દુર્ગંધ કશી વસ્તુ લાગતી નથી કારણ કે સૂક્ષ્મ છે અસંગ છે અર્થાત કોઈ સ્પર્શતું નથી વસ્તુ એવોનો સ્વભાવ છે સર્વત્ર અવસ્થા એવી રીતે આત્મ ચૈતન્ય દેહમાં સર્વત્ર રહેલો છે એવું આપણે માનીએ છીએ મારે એવું કહેવામાં આવે છે દેહમાં અહંભાવને કારણ હું દેહમાં છું એવું હું ભ્રમ સેવું છું તેવી રીતે ચૈતન્ય સર્વત્ર દેહમાં રહેલો છે કાનની બૂટ સુધી બધા જ સર્વત્ર ન ઉપલિપ્યા દે છતાંય પણ આ દેહના કોઈ પણ ધર્મથી મર્યાદાથી દોષથી તો તે લેપાયમાન થતો નથી એક દ્રષ્ટાંત આપ્યું
ભગવાન બીજું દ્રષ્ટાંત પછીના શ્લોકમાં કહે છે, યથા પ્રકાશયત્યેક કૃષ્ણ લોકમિમં બ્રવીત ક્ષેત્રં ક્ષેત્રી તથા કૃષ્ણં પ્રકાશયતિ ભારત. અહીંયા પ્રકાશક પ્રકાશન દૃષ્ટાંત આપ્યું કે પ્રકાશક ક્યારે પ્રકાશના ગુણ દોષથી લેપાયમાન થતું નથી, અનુભવ છે આપણો. આમ આકાશ પોતે જેને અવકાશ આપે છે એ પદાર્થોના ગુણદોષથી લેપાયમાન થતું નથી, એક દૃષ્ટાંત. તે રીતે સૂર્ય જેમ કે પ્રકાશક છે એ પ્રકાશના ગુણદોષથી લેપાયમાન, કોઈ પ્રકાશક પ્રકાશના ગુણદોષથી લેપાયમાન થતું નથી. આત્મા અવકાશ પ્રદાન કરનાર છે સર્વવ્યાપી, વહી ચૈતન્ય છે, માટે સર્વ પ્રકાશક છે. ઉપાધિ કેવી છે? પ્રકાશ્ય છે. જેવી રીતે કૃષ્ણમ લોકમ રવિ પ્રકાશયતિ એકઃ, એક રવિ છે, એક સૂર્ય છે, સમગ્ર લોકને પ્રકાશિત કરે છે. અર્થાત જેવી રીતે સમગ્ર લોકને પ્રકાશિત કરવા છતાં પણ સૂર્ય પ્રકાશ્ય પદાર્થોના ગુણદોષ લેપાયમાન થતો નથી, તથા ક્ષેત્રી કૃષ્ણમ ક્ષેત્રમ પ્રકાશયતિ હે ભારત, તેમ ક્ષેત્રી કહો, ક્ષેત્રી ક્ષેત્રમ અસ્ય અસ્તિ, જેને ક્ષેત્ર ધરાવનાર છે, ક્ષેત્રનો જ્ઞાતા છે. તો ક્ષેત્રમાં આ ક્ષેત્રને ધરાવનાર, એટલે ક્ષેત્ર અહંભાવ ધરાવનાર, ક્ષેત્રી માને, દેહી માને, એવું ક્ષેત્રી ક્ષેત્રજ્ઞ આ ક્ષેત્રને પ્રકાશિત કરવા છતાં પણ કોઈ રીતે એ પ્રકાશ લેપાયમાન થતો નથી. આપણને આ દ્રષ્ટાંત આપવામાં આવ્યો આત્મતત્વ આપણા ચિંતન માટે, કે હું નિર્વિકાર છું, નિર્લેપ છું, નિત્ય શુદ્ધ છું. બધા દોષ કહો, બધા બધી અશુદ્ધિ કહો, આ સર્વ એ આ ઉપાધિમાં છે, ઘડામાં છે. પણ હું ઘડામાં આકાશ સમાન છું, હું ચૈતન્ય પ્રકાશક છું, અંતેથી આ ઉપાધિને કોઈ સ્પર્શ નથી. આ પ્રકારે ભગવાને આ 33 શ્લોકોમાં ઉપદેશ કર્યો. સમસ્ત ધ્યાન ઉપસંહાર માટે આ છેલ્લો શ્લોક કહેવામાં આવે છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોરેવમ અંતરમ જ્ઞાન ચક્ષુષા ભૂત પ્રકૃતિ મોક્ષં ચ યે વિદુર્યાન્તિ તે પરમ. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયો એવમ એવમ, આ પ્રકારે અત્યાર સુધીના શ્લોકોમાં સમજાવ્યા પ્રમાણે, યે જ્ઞાન ચક્ષુષા ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ અંતરમ યાન પશ્યંતિ વિદુહ, યે જ્ઞાન ચક્ષુષા ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ એવમ અંતરમ વિદુહ, આ પ્રકારે જે શાસ્ત્ર આચરણ ઉપદેશના અનુસરીને ક્ષેત્ર ક્ષેત્ર અંતર જાણે છે, અંતરમ વૈલક્ષણ્ય જાણે છે, જુદાપણું કરતા પણ વૈલક્ષણ્ય જાણે છે, ક્ષેત્રજ્ઞ ચૈતન્ય વિલક્ષણ છે. મોટી વિલક્ષણતા એ છે કે આ સત્ય છે, પેલું મિથ્યા છે, બાકી બધી વિલક્ષણતાઓ છે, એક અનેકમાં, એક વિષમમાં, સામાન્ય, આ બધા વ્યય વ્યયવાળા પદાર્થો, વિકારીમાં વ્યય, નિર્વિકાર. સાથે સાથે આ બધા વિકારોથી જે લેપાયમાન થતો નથી, આપણે અંતર જુએ છે, ભેદ જુએ છે, જે વિવેક કરે છે. કેવી રીતે? જ્ઞાન ચક્ષુષા, આંખો તો દેહ દેખાવાનું જે દેખાય છે, અને એ દેખાય છે એ ગુનો નથી,
જે દેખાય છે, અનુભવાય છે, એ કોઈ ગુનો નથી, બાકી ખોટું એ નથી. માત્ર જે અનુભવાય છે એના વિશે બુદ્ધિ જે પ્રકારનો નિર્ણય કરે છે ભ્રમ સેવે, ત્યાં તકલીફ છે. એટલા જ માટે આપણને કોઈ દેખાડ ના જોઈએ. દસમા છોકરામાં નિર્ણય થયો કે દસમો ખોવાઈ ગયો, એટલે એની કલ્પના પણ નહીં આવે કે હું દસમો છું. કોઈ ધ્યાન દૂર ના જોઈએ. મને કલ્પના પણ ના આવે કે જે પ્રકારના નિર્ણય હું સેવું છું, મારા વિશે, જગત વિશે, ઈશ્વર વિશે, એ ખોટા છે. કારણ કે મારા અનુભવોમાં કોઈ અનુભવ એવું બતાવતો નથી કે હું માનું છું ખોટું છે. આમ જ્યારે મને આ ઉપદેશ કરવામાં આવે, જ્ઞાન ચક્ષુષા અંતરમ યે વિદુઃ, એક વસ્તુ આમ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્રજ્ઞ ક્ષેત્રનો જ્ઞાતા છે, ભિન્ન છે એ પ્રકારે જાણે. અને તો એમ માને સાંખ્યની જેમ કે ક્ષેત્રજ્ઞ ક્ષેત્ર કરતાં જુદો છે, પુરુષ પ્રકૃતિ કરતાં જુદો છે, તો માત્ર એટલો વિવેક પર્યાપ્ત નથી. સાંખ્યમાં પુરુષ પ્રકૃતિનો વિવેક કરવામાં આવે એ પર્યાપ્ત નથી. ભૂત પ્રકૃતિ મોક્ષમ છે. આ પ્રકૃતિ મિથ્યા છે પણ જે જાણે છે, તો આ પ્રકારે જે ક્ષેત્રજ્ઞને ક્ષેત્ર કરતા ભિન્ન જાણે છે, એનો જ્ઞાતા જાણે છે, પ્રકાશક જાણે છે, અને આ ક્ષેત્ર છે એ વાસ્તવમાં આ મિથ્યા છે, અર્થાત કોઈ રીતે ભેદભાવ જન્માવનારો નથી. એટલે વેદાંતનો આ એક સાંખ્યના દર્શનમાં આ એક ઉમેરો. આ બધા શબ્દો સાંખ્ય શાસ્ત્રના જ છે. અહીંયા આગળ ક્યાંક કોઈ કહે કે આ બધું સાંખ્યમાં જ ભગવાન લીધેલું છે, ના, ભગવાને સાંખ્યમાં આ સુધારો કરીને આપણે સમજાવ્યું. સાંખ્ય શાસ્ત્રના આ બધા જે શબ્દો છે, પારિભાષિક શબ્દો છે, એ ભગવાનનો પ્રયોગ કરીને વેદાંતની દ્રષ્ટિએ વેદાંતના દર્શનથી સમજાવ્યા કે પુરુષ પ્રકૃતિ, પ્રકૃતિ પુરુષ ભિન્ન નથી. ભૂત પ્રકૃતિ મોક્ષમ છે. ભૂતાનામ પ્રકૃતિ અવિદ્યાલક્ષણ અવ્યક્ત મોક્ષમ અભાવગમનમ. આ ભૂતોનું મૂળ કારણ છે વાસ્તવમાં અવિદ્યા છે, અને તેથી છે જ નહીં. આ પ્રકૃતિ નામની વસ્તુ જે છે એ ભાસે છે ખરી, પણ મૂળમાં સ્વયં અસ્તિત્વ ધરાવનાર નથી. એ આ પ્રકારે અદ્વિતીયતાને જે જાણે છે, પુરુષની અદ્વિતીયતા જાણે છે, તે યાંતિ પરમ, એ પરમને પ્રાપ્ત કરે છે. પરમાર્થત્વ બ્રહ્મ યાંતિ, એ પરમાર્થ તત્વને બ્રહ્મને પ્રાપ્ત કરે છે. ન પુનઃ દેહમ આદરતે, ફરી એમ દેહ ધારણ કરવાનો હતો નથી. સર્વથા વર્તમાન અપી ન સ ભૂયો બી જાય તે, અર્થાત વિદેહ મુક્તિ પ્રાપ્ત કરે છે, વિદેહ કૈવલ્યમ પ્રાપ્ત કરે છે, જીવનનો ધ્યેય પ્રાપ્ત કરે છે. આ પ્રકારે બહુ ઉત્કૃષ્ટ અધ્યાય 13મો અધ્યાય, બધું જ ભગવાનમાં આપ્યું. આ વિવેક પણ આપ્યો, એ માટે સાધન છે જ્ઞાન સાધન, એ પણ બધા બતાવે. એ સાથે આ 13મો અધ્યાય સમાપ્ત થાય છે, અને એના સંકલ્પ વાક્યમાં કહે છે, ઓમ તત્સત ઇતિ શ્રીમદ ભગવદ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે ક્ષેત્રક્ષેત્રજ્ઞ વિભાગ યોગો નામ ત્રયોદશોધ્યાય. કંઈક પ્રકૃતિ પુરુષ વિવેક એમ કહે છે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ એ પ્રકારે પણ આ વિષય કહે છે. અહીંયા 13મા અધ્યાયનો જે શ્રીકૃષ્ણ અર્જુનના સંવાદ રૂપે છે, બ્રહ્મવિદ્યાના યોગશાસ્ત્રના રૂપે છે, વાસ્તવમાં ઉપનિષદના સાર રૂપે છે,
एवा 13 अध्याय समाप्त है। सर्वधर्मान् परित्यज्य मामेकं शरणं व्रज अहं त्वा सर्वपापेभ्यः मोक्षयिष्यामि मा शुचः। हरिः ओम्। ओम् पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम् शान्ति शान्ति शान्तिः। शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ। श्रीगुरुभ्यो नमः। हरिः ॐ। आ प्रकार आ प्रवचन श्रेणी नहीं आगे समाप्ति थाय से अने के कहवानू से थई गयो ने। आभार विधि तो जयेश भाई अंजलिबेन बन्ने आभार विधि करशे अने साथे साथे आ उत्तम रीते प्रवचन श्रेणी समाप्त थई सर्वोत्कृष्ट ज्ञान नो उपदेश करवामां आव्यो अने भगवान ने प्रार्थना करिए कि धीमे धीमे आ ज्ञान उतरतु जाए स्थित थतु जाए ये प्रकार आपणे जीवन यात्रा सफल बने आपणे पण जीवन ध्येय प्राप्त करिए। बधाज श्रोताओ बधाज अहीं जे हाजर से दूर से बधाज सर्व ईश्वरनी कृपा थाय ए प्रकारनी प्रार्थना साथे हरिओ। હવે જયેશભી અને અંજનીબેન પૂજ્ય સ્વામીજીનું અભિવાદન કરશે। नमो स्वनन्ताय सहस्रमूर्तये सहस्रपादाक्षिशिरोरुबाहवे सहस्रनाम्ने पुरुषाय शाश्वते सहस्रकोटियुगधारिणे नमः। અંજનીબેન અને જયેશભાઈ આપણે જાણીએ છીએ મુંબઈ ખાતે પૂજ્ય સ્વામીજીના હોસ્ટ છે। હવે એ લોકો ખાસ આ યજ્ઞ માટે મુંબઈથી અહીંયા આવ્યા છે એટલે સૌથી પહેલાં આપણે સર્વ એમનું તાલીઓથી એમને વધાઈ લઈએ। ખૂબ પ્રેમથી સુંદર રીતે આયોજન કરતા હોય છે ને અહીંયા પણ આપણે લાસ્ટ યર પણ જોયું હતું કે એ લોકો સુંદર રીતે આવ્યા હતા અને આ યજ્ઞનું આખા પૂરા યજ્ઞ દરમિયાન અહીંયા રહ્યા હતા। શરૂઆત અને અંત બંને એમને કરેલી હતી તો આજે એમને ખાસ વિનંતી કરું કે આભાર વિધિ કરે બંને જણા। થેન્ક યુ સોનલભાઈ। હરિ ઓમ। હરિઓમ સ્વામીજી। આ વખતના જ્ઞાન યજ્ઞને સ્વામીજી 15મો કહેવાય કે 14.5મો કહેવાય? એનીવે આટલું તો આપના અનુગ્રહથી અમને મળ્યું એનો આનંદ સ્વામીજી। ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ઓનલાઈન જ્ઞાન યજ્ઞનું આયોજન સંભવિત કરવા પરમ કૃપાળુ પરમાત્મા અને જ્ઞાન ગંગા વહાવવા માટે પૂજ્ય સ્વામીજીનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને એમના નિરામય સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્ય માટે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ। નથી આવતું ઓછો છે
પૂજ્ય માતાજી ગુરુપ્રિયાજી એમનો પ્રેમ અને મુક્તિ સતત અમારા પર વરસાવી રહે, અમને ખૂબ જ સારી રીતે અહીંયા આગળ આવકાર આપી રહ્યા છે. એમનો આભાર માનતા હું ઈશ્વરને તેમના સારા સ્વાસ્થ્ય માટે જરૂર પ્રાર્થના કરીશ. પૂજ્ય સ્વામીની પરપ્રજ્ઞાજીનો કયા શબ્દોમાં આભાર માનું એ સમજાતું નથી. પ્રેમ, હૂંફ, અતિથિ સત્કાર ઉપરાંત જ્ઞાનયજ્ઞ નિમિત્તે સંપૂર્ણ માર્ગદર્શન અમને ખૂબ જ સહજતાથી મળતું રહે છે. ઈશ્વર એમને દીર્ઘાયુ અને નિરામય સ્વાસ્થ્ય અર્પે એવી જ પ્રાર્થના. ઓનલાઈન જ્ઞાનયજ્ઞનો લાભ ફક્ત મુંબઈ સુધી સીમિત ન રહેતા અનેક સાધકોને વિશ્વભરમાં મળી શક્યો એ માટે તત્વતીર્થ આશ્રમનું અને ખાસ કરીને એમની ટેકનિકલ ટીમ, આદરણીય બ્રહ્મચારી ઋષિભાઈ, કાર્તિકભાઈ, સંજીવભાઈ તથા પ્રિય સ્નેહલબેનનો, સેજલબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ. એમનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે. સોનલબેન, સેજલબેન, નંદિનીબેન, ભાવનાબેન તથા હેમંતિકાબેનનો પણ હૃદયપૂર્વક આભાર, જેમણે જ્ઞાનયજ્ઞની સંપૂર્ણ જવાબદારીઓ સાથે મળીને ઉપાડી દીધી છે. યશવંતભાઈ અને તત્વતીર્થ આશ્રમના સર્વે સ્ટાફનો એડમિનિસ્ટ્રેટિવ સપોર્ટ માટે ખૂબ ખૂબ આભાર. હર્ષવર્ધનભાઈ, હંસાબેન, કાંતિભાઈ, રમીલાબેન અને પ્રીતિબેન, પર્સનલી બધાને કોલ કરીને બધા સાધકોને ઓનલાઈન જોડાવવા માટે નિમંત્રણ આપી અને લિંકમાં જોડાવવા માર્ગદર્શન આપ્યું માટે તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. ગયે વર્ષે ગૂગલ ફોર્મ ભરાવ્યું તો થોડા સાધકોને તકલીફ પડી હતી, એટલે આ વખતે પર્સનલી કોલ કરીને એ લોકોને થોડુંક ઇઝી કર્યું હતું કે ખાલી વોટ્સઅપમાં જ લિંક કરે એટલે ક્લિક કરે તો થઈ જાય, એટલે તો પણ લોકોને ગાઈડન્સ જોઈતું હતું એટલે આ લોકોએ ખૂબ મદદ, મીન્સ લોકોને હેલ્પ કરી હતી. લગભગ સ્વામી 301 ફોન કર્યા હતા. લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, અધ્યાત્મ વિદ્યા મંદિર પરિવારના બાકીના બધા સભ્યો જેમણે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી આ જ્ઞાનયજ્ઞમાં સહયોગ આપ્યો છે તે સર્વ સ્વયંસેવકોને પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને સ્વામીજી, મુંબઈ પરિવારના આ જ્ઞાનયજ્ઞની બહુ જ ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા હતા અને જ્યારે આ વોટ્સઅપમાં લિંક મૂકવામાં આવી ત્યારે લગભગ 300 થી 325 સાધકો જોડાયા હતા, એ સર્વ તરફથી પણ હું આપનો આભાર માનું છું. અને સર્વ શ્રોતાગણોનો પણ ખૂબ ખૂબ આભાર. સ્વામીજી હમણાં કહ્યું એ પ્રમાણે એમણે જે કંઈ બી જ્ઞાન પીરસ્યું એનું આપણા જીવનમાં સારી રીતે એસિમ્યુલેશન થાય એના માટે ઈશ્વરને પ્રાર્થના. અને આવતે વર્ષે સ્વામીજી ઓનલાઈનની જગ્યાએ રૂબરૂમાં થાય અને બમણો જ્ઞાનયજ્ઞ થાય, આ વર્ષની ખોટ પૂરી કરી જરૂર આપજો. આપને પ્રાર્થના અને આ લોકો બધા બી તમારી સાથે પધારે, ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ થેન્ક યુ. અસ્તુ. ગુરુ દક્ષિણાનો કાર્યક્રમ શરૂ કરીએ પહેલાં એક અગત્યની જાહેરાત છે. આપણા દિલીપભાઈ અધ્યારુ એમના સ્મૃતિમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જગન્નાથ મંદિર જમાલપુર ખાતે 20 માર્ચ અને રવિવારના રોજ સવારે 11 થી 1 દરમિયાન ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં વીણાબેન અને એમના દીકરાઓ તરફથી બધાને આગ્રહભર્યું આમંત્રણ છે, તો બધા જરૂરથી આવે અને કાર્યક્રમનો ભોજન પ્રસાદીનો લાભ લે. જગન્નાથ મંદિર જમાલપુર 20મી તારીખ રવિવાર સવારે 11 થી 1. અને હવે આપણે ગુરુ દક્ષિણાનો કાર્યક્રમ અને યજ્ઞ પ્રસાદીનો કાર્યક્રમ શરૂ કરીએ છીએ.
शरणा।